नमस्कार मित्रों, स्वागत है आपणी YouTube चैनल एज जो प्रवास नी अंदर। तो मित्रों, आज ना वीडियो नी अंदर आपणे वात करवानी छे सौराष्ट्र यूनिवर्सिटी द्वारा एक परिपत्र बहार पाडवामां आवेलो छे, जेमां आर्ट्स फेकल्टी, कॉमर्स फेकल्टी, साइंस फेकल्टी, बीबीए, लॉ, बीआरएस एम तमाम कोर्स माटेनी छे परीक्षा तारीख जाहेर करवामां आवेली छे। तो मित्रों, क्या कोर्स माटे अने क्या सेमेस्टर नी परीक्षा तारीख जाहेर थई छे तेनी तमाम माहिती आज ना वीडियो नी अंदर आपणे मेळवीशुं। અને મિત્રો, એ પહેલા તમે આપણી યુટ્યુબ ચેનલ હજુ પ્રવાસની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં દેખાતા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ સિલેક્ટ આપી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે। મિત્રો, આજે આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા જે રેગ્યુલર અને એક્શનલ ડિપાર્ટમેન્ટમાં જે પરીક્ષાની તારીખો છે એ જાહેર કરવામાં આવેલી છે એના પરિપત્ર વિશે આપણે આજે વાત કરવાની છે। મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા તારીખ 8/7/2022 ના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેમાં લખેલું છે કે રેમેડિયલ પરીક્ષા એટલે કે રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ તમામની 19 જુલાઈ 2022 થી પરીક્ષા ચાલુ થશે। કયા કયા કોર્સની પરીક્ષા છે એની આપણે વાત કરીએ। સૌ પ્રથમ આપણે વાત કરીએ આર્ટ્સની અંદર, તો કે બીએ એક્શનલ અને રેગ્યુલર 2016 અને 2019 વિદ્યાર્થીઓ છે એ સેમેસ્ટર 6 ની પરીક્ષા 19 જુલાઈ 2022 ના રોજ ચાલુ થશે, જેનો સમય છે મિત્રો 2:30 થી 5 નો રહેશે। પછી બીએ એક્શનલ સેમેસ્ટર 2 ની પરીક્ષા પણ 19 તારીખે ચાલુ થાય છે, જેનો સમય 10:30 થી 1 નો રહેશે। પછી બીએ આઈડી 2016 અને 2019 વિદ્યાર્થીઓ સેમેસ્ટર 6 ની પરીક્ષા પણ 19 તારીખે ચાલુ થાય છે, જેનો સમય 2:30 થી 5 નો રહેશે। પછી બીએસડબલ્યુ 2016 અને 2019 વિદ્યાર્થીઓ છે એમને સેમેસ્ટર 6 ની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય પણ 2:30 થી 5 નો રહેશે। પછી એમએ એક્શનલ અને રેગ્યુલર બંનેની 2016 અને 2019 બંને જે સેમેસ્ટર 4 માં આ વખતે ફોર્મ ભરેલા હોય તેમની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય છે 2:30 થી 5 નો રહેશે। પછી એમએ એક્શનલ સેમેસ્ટર 2 ની પરીક્ષા પણ 19 જુલાઈ, જેનો સમય છે 10:30 નો રહેશે અને 1 વાગ્યે પેપર પૂરું થશે। એમએસડબલ્યુ 2019 વિદ્યાર્થીઓ છે સેમેસ્ટર 4 માં એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય 2:30 થી 5 નો રહેશે। પછી બિઝનેસ મેનેજમેન્ટ એટલે કે બીબીએ ની 2016-19 વિદ્યાર્થીઓ હોય એમાં સેમેસ્ટર 6 ની પરીક્ષા 19 તારીખે ચાલુ થાય છે, જેનો સમય 2:30 થી 5 નો રહેશે। પછી કોમર્સ વિભાગમાં આપણે વાત કરીએ, તો કે બીકોમ એક્શનલ અને રેગ્યુલર 2016 અને 2019 વિદ્યાર્થીઓ છે જે સેમેસ્ટર 6 ની અંદર એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય 10:30 થી 1 નો રહેશે। પછી બીકોમ જે કોમ્પ્યુટર સાયન્સની અંદર છે 2016 અને 2019 વિદ્યાર્થીઓ જે સેમેસ્ટર 6 ની અંદર આ વખતે હોય એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય પણ 10:30 થી 1 નો રહેશે। પછી બીકોમ એક્શનલ સેમેસ્ટર 2 ની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થાય છે, જેનો સમય 2:30 થી 5 નો રહેશે। પછી એમકોમ એક્શનલ અને રેગ્યુલર 2016 અને 2019 વિદ્યાર્થીઓ છે જે સેમેસ્ટર 4 માં આ વખતે છે એની પરીક્ષા છે મિત્રો 19 જુલાઈ ના રોજ ચાલુ થશે, જેનો સમય 10:30 થી 1 નો રહેશે। પછી એમકોમ એક્શનલ જે સેમેસ્ટર 2 ની અંદર આ વખતે ફોર્મ ભરેલા હોય તે વિદ્યાર્થીઓને 19 જુલાઈ ના રોજ પરીક્ષા ચાલુ થશે અને જેનો સમય છે 2:30 થી 5 નો રહેશે। પછી મિત્રો, વાત કરીએ હોમ સાયન્સની, તો કે બીએસસી હોમ સાયન્સ જે 2016 અને 2019 વિદ્યાર્થીઓ છે સેમેસ્ટર 6 ની અંદર એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે, જેનો સમય 2:30 થી 5 નો રહેશે। પછી એમએસસી હોમ સાયન્સ 2016 વિદ્યાર્થી જે સેમેસ્ટર 4 ની અંદર હોય એમની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે, જેનો સમય છે 2:30 થી 5 નો રહેશે। પછી મિત્રો, વાત કરીએ લો ફેકલ્ટી એટલે કે એલએલબી જે 2016-19 સેમેસ્ટર 6 ના વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા પણ 19 જુલાઈથી ચાલુ થશે, જેનો સમય 2:30થી 5 નો રહેશે। પછી એલએલબી 2016-19 જે સેમેસ્ટર 2 ની અંદર જે વિદ્યાર્થી મિત્રો છે એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે, જેનો સમય 10:30થી 1 નો રહેશે। પછી રૂરલ સ્ટડી જે બીઆરએસ ના વિદ્યાર્થીઓ છે 2016-19 જે સેમેસ્ટર 6 ની અંદર આ વખતે હોય એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે અને જેનો સમય છે 2:30થી 5 નો રહેશે। પછી વાત કરીએ પરફોર્મિંગ આર્ટ્સ ની અંદર, બીપીએ ની અંદર જે 2019 વિદ્યાર્થીઓ છે સેમેસ્ટર 6 ની અંદર એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે, જેનો સમય 2:30થી 5 નો રહેશે। પછી એમપીએ 2019 જે સેમેસ્ટર 4 ના વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા પણ 19 જુલાઈ અને 2:30થી 5 ના સમયમાં ચાલુ થશે। પછી સાયન્સ ફેકલ્ટી ની વાત કરીએ, તો કે બીસીએ 2016-19 જે સેમેસ્ટર 6 ની અંદર હોય એની પરીક્ષા પણ 19 જુલાઈ ના રોજ ચાલુ થશે।
હવે બધાનો ટાઈમ છે મત છે એટલે બધાનો ટાઈમ હું નહીં બોલું, એ તમે જોઈ લેજો. પછી બીએસસી 2016-19 સેમેસ્ટર છે, એની પરીક્ષા પણ 19 તારીખથી ચાલુ થશે. બીએસસી આઈટી 2016-19 જે સેમેસ્ટર છે એના વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા પણ 19 જુલાઈના રોજથી ચાલુ થશે. એમએસસી ઓલ 2016-19 વિદ્યાર્થીઓ છે જે સેમેસ્ટર 4 ની અંદર એની પરીક્ષા પણ 19 જુલાઈના રોજ ચાલુ થશે. પછી એમએસસી સ્ટેટિસ્ટિક જે 2016-19 વિદ્યાર્થીઓ સેમેસ્ટર 4 ની અંદર આ વખતે હોય એની પરીક્ષા પણ 19 જુલાઈના રોજ ચાલુ થશે. પછી એમએસસી આઈટી અને સીએ ની અંદર જે 2016-19 વિદ્યાર્થીઓ છે હાલમાં સેમેસ્ટર 4 ની અંદર એની પરીક્ષા પણ 19 જુલાઈના રોજ ચાલુ થશે. આવી રીતે મિત્રો તમામ ફેકલ્ટીની પરીક્ષા 19 જુલાઈના રોજ ચાલુ થશે, જે તમે ખાસ નોંધી લેજો. પછી આપણે વાત કરીએ કે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ છે એને કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવાના. એની રેગ્યુલર વિદ્યાર્થીઓ છે એને કોલ લેટર તો કોલેજ તરફથી મળી જ જશે, એટલે એમને કોલેજથી રૂબરૂ તે કોલ લેટર લેવાનો થશે. પણ એક્સટર્નલના વિદ્યાર્થીઓ છે એને ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવો પડશે. કઈ રીતે ડાઉનલોડ કરવો એની વાત કરીએ તો મિત્રો સ્ક્રીનમાં જે વેબસાઇટ દેખાય છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જઈ શકશો. એટલે આ રીતની સ્ક્રીન દેખાય છે, એમાં તમારે જે યુઝર આઈડી અને પાસવર્ડ 6 આંકડાનો હોય એ દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી તમામ ડિટેલ ખુલશે. એમાં હોલ ટિકિટમાં જઈ હોલ ટિકિટ ડાઉનલોડ ઉપર ક્લિક કરી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. આવી રીતે તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરી અને 19 જુલાઈથી જે પરીક્ષા ચાલુ થાય છે એમાં એક્ઝામ આપવાની થશે. મિત્રો વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર અવશ્ય કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમે તમારા મિત્રો સગા સંબંધીને શેર કરજો, કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો છે જેમને ખબર જ નહીં હોય કે આ આર્ટ્સ કોમર્સ જે એક્સટર્નલના વિદ્યાર્થીઓ છે એમને તો નહીં ખ્યાલ હોય કે આ પરીક્ષા 19 તારીખથી ચાલુ થાય, એટલે એને ખ્યાલ આવી જાય અને પરીક્ષા આપી પોતાની ડિગ્રી મેળવી શકે. એટલે આ વિડીયો છે મિત્રો વધુમાં વધુ તમે શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ છે એજ્યુ પ્રવાસ એને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે મૂકીએ મિત્રો એની નોટિફિકેશન સૌથી પહેલા તમને જોવા મળે.